પુષ્કળ ઉદ્યમ, પરફેક્શનનો આગ્રહ, પરફેક્શન પણ સમયસર. અને ચોથો પાઠ નિયમ પાલન. નિયમને તેઓ ઈશ્વરની ઈચ્છા માનતા, ભલે પોતે લીધો હોય એવો નિયમ અથવા તો જે બી સરકારના નિયમ હોય, આ બધા અન્યાય ન થતો હોય એવા બધા જ નિયમ પૂરેપૂરા ચોકસાઈથી પાલન કરવું, એમના માટે એ જ ઈશ્વર ભક્તિ. હવે સત્યાગ્રહના કારણે વારંવાર હડતાલ પાડવાની આવે. કોઈ પણ એવો કાયદો જો અંગ્રેજ સરકાર, બ્રિટિશ સરકાર એવો કાઢે કે જે ઇન્ડિયન્સ માટે જ હોય, બધા માટે ન હોય, તો એ કાયદો અન્યાય, અને એના માટે હડતાલ કરે, સ્ટ્રાઇક પાડે અને કામ બંધ થાય. ધીમે ધીમે સત્યાગ્રહની મેન્ટાલિટી એવી થઈ કે જે પણ કાયદો બ્રિટિશરો બનાવે એને નહીં પાડવો, અયોગ્ય કાયદો ન પાળવો, પરંતુ અયોગ્ય સાથે એ લોકો યોગ્ય કાયદા પણ પાળતા નહીં. એટલે બાપુને થયું કે હવે આ પણ પાઠ શીખવવાની જરૂર છે. એક વખત પેલો સોલ્ટ સત્યાગ્રહ તો આપ જાણતા હશો. સોલ્ટ સત્યાગ્રહના કારણે બાપુએ કાયદો તોડ્યો, કારણ કે સોલ્ટ ટેક્સ ઇન્ડિયન્સ ઉપર લગાડ્યો હતો અને એ ખોટો હતો, અન્યાય હતો. એટલે પોતે એકલાએ નહીં, હજારો લોકોએ દાંડીના બીચ ઉપર એ સોલ્ટ એ કરીને એ કાયદો તોડ્યો ને બધા અરેસ્ટ થઈ ગયા. બાપુ જેલમાં જાય. જેલમાં જાય તે વખતે તો બ્રિટિશ જેલ કહેવાતી હતી. ત્યાં બધા જ કાયદા બરાબર પાલે, કારણ કે જે બી જેલમાં આવ્યો હોય, જે બી કેદી હોય, એ કેદી માટેના જે નિયમ હોય એ બરાબર પાલવાના. જેલમાંથી છૂટે ને ત્યારે આદર્શ કેદીનું સર્ટિફિકેટ લઈને બહાર નીકળે, અને બહાર નીકળીને પછી કાયદો તોડે પાછા. હી વોઝ સો ક્લિયર કે અન્યાય થતો હોય, કાયદો અયોગ્ય હોય તો તોડવો જોઈએ, એ યુ હેવ ટુ વોઇસ યોર ઓપિનિયન. પરંતુ યોગ્ય કાયદા હોય તો એનો ભંગ નહોતા કરતા. તે એક વખત બાપુ યરોડા જેલમાં હતા અને બા એમને મળવા ગયા. બા આવે છે, વચમાં પેલી જાલી છે, બાપુ આ બાજુ છે. બાને જોઈને બાપુએ બ્રોડ સ્માઇલ આપી. જેલર ત્યાં ઊભો હતો, સવાઈ જેલર એનું નામ. એને થયું કે હસબન્ડ વાઈફને કંઈ વાત કરવી હોય તો આપને વચમાં ઊભા ના રહેવું જોઈએ. જ્યારે આપને હું ન હો તો બા અને બાપુ શાંતિથી વાત કરી શકે. અડધો કલાકનો ટાઈમ હતો. એટલે એ ત્યાંથી નીકળી ગયો, એ કશે વોક પર ચાલ્યો ગયો કે અડધો કલાક પછી આવો, એ લોકોને જો પ્રિવસી મળે તો એ લોકો શાંતિથી વાત કરી શકે. આવે છે તો બાપુ ને બા મૌન છે, કંઈ વાત કરતા નથી. એટલે પેલા જેલરને થયું કે અડધો કલાકમાં એ લોકોને જે આપ લે કરવાની હશે થઈ ગઈ હશે. અને હી વોઝ ઇન્સ્ટ્રુમેન્ટલ ઇન ગિવિંગ ઇન ધેટ પ્રિવસી. એટલે કે બાપુ વાત થઈ ગઈ? તો કે કેવી રીતે થાય? કાયદો છે કે જેલરની હાજરીમાં જ કોઈ બી પ્રિઝનરે વાત કરી શકાય. તું જેવો ગયો ત્યારથી અમે મૌનમાં જ છીએ, આટલી પણ છૂટ ન લે. અન્યાય થતો હોય તો સામૂહિકપણે કાયદો તોડે, પણ જે નિયમ પાળવા જોઈએ, કેદી તરીકે જે નિયમો એ પાળવા જોઈએ તે બરાબર પાળે. સામેથી ચાન્સ મળે, ઓપોર્ચ્યુનિટી બી હોય તો પણ કાયદો તોડે નહીં. આવી નિષ્ઠા રહેતી, આવી સત્ય નિષ્ઠા હતી. એકવાર બાપુ જેલમાં હતા અને બ્રિટિશોને થયું કે આની બધી દેખરેખ થવી જોઈએ, કારણ કે ક્યાંક કંઈ કોઈ મેસેજ બહાર મોકલતા તો નથી ને. તો એના માટે કે જો કોઈ ઇન્ડિયનને આપણે રાખશું તો એક વાર પક્ષપાત કરશે. એટલે સોમાલીનો એક માણસ હતો આદમ નામનો, એ સોમાલિયાથી આવ્યો છે. તો એને કીધું કે તું બરાબર દેખરેખ કરજે કે ક્યાંય બી કંઈ બહારથી ચિઠ્ઠી આવતી નથી ને અંદરથી ચિઠ્ઠી કશે બહાર જતી નથી. દેખરેખ કરે. 3-4 દિવસ તો બરાબર એને ડિટેક્ટિવની જેમ કાર્ય કર્યું. 3-4 દિવસ પછી કે આ માણસની શું કરવું, આખો દિવસ પ્રાર્થના જ કર્યા કરે જેલમાં. એની શું દેખરેખ કરવું? આખો દિવસ જ્યારે બી સમય મળે તરત પ્રાર્થનામાં સરકી જાય છે. એટલે એને ગાંધીજી માટે માન વધતું ગયું. જેમ જેમ માન વધતું ગયું એને થયું કે બાપુને કેટલા મહિનાઓ થઈ ગયા છે, બાપુ બહાર શું થઈ રહ્યું છે ખબર નહીં હોય. કારણ કે તે વખતે કેદીઓને ન્યૂઝપેપર વાંચવાનું અલાઉડ નહોતું, અને ખાસ કરીને જે આવા કારણથી ગયા હોય એને તો બિલકુલ ખબર પડવી ન જોઈએ કે બહાર શું થાય છે.
એટલે એને એક વાર થયું કે મારે બાપુની મદદ કરવી જોઈએ, કારણ કે બાપુને ઈચ્છા તો હશે જ કે બહાર શું થઈ રહ્યું છે એ જાણવાની ઈચ્છા તો હશે જ. એટલે એ જ્યારે અંદર આવતો હતો જેલમાં ત્યારે એના ખમીઝમાં, એના શર્ટમાં છાપું છુપાડીને આવ્યો કે બાપુ બિચારા ટાઈમ પાસ થાય, વળી બહારનું હવે એને આદર થાય છે બાપુ માટે. અને બાપુ પાસે જઈને કે જો ચોરી છુપે હું આ છાપું લાવ્યું, જલ્દી બાપુ વાંચી લ્યો. તો બાપુ કે પણ નિયમ તો એ છે ને કે કેદી ન વાંચી શકે. તો કે પણ એ લોકો ખોટી રીતે તમને અંદર લીધા છે. તો કે ભલે, પણ પછી હું અંદર છું ત્યારે તો મારે જે નિયમ છે પાલવાન, હું નહીં વાંચું. પેલો એટલો ફ્રસ્ટ્રેટ થઈ ગયો કે આટલી મહેનતથી, આટલું સિક્યોરિટી ચેકમાંથી પણ છુપી કરીને આટલું લાવ્યો અને બાપુ વાંચતા નથી. એકદમ ફ્રસ્ટ્રેટ થઈ ગયો. પછી બાપુને કહે છે, બાપુ મને છે ને ઇંગ્લિશ વાંચતા આવડતું નથી ને, એટલે મારા દેશમાં સોમાલિયામાં બી તે વખતે બધી તકલીફો ચાલતી હતી, ત્યાં શું થાય છે ને એ ખબર નથી, મને એ તો વાંચીને સંભળાવો. બાપુ કે ચોક્કસ. બાપુનું હૃદય પાછું કોમલ, બરાબર સોમાલિયાના સમાચાર વાંચે ને પછી છાપું બંધ કરીને મૂકી દે અને કે હવે લઈ લે, તું આટલું મારું ધ્યાન રાખે છે એટલે મેં તારા માટે કામ કર્યું, પણ આજુબાજુની કોલમ પણ વાંચે નહીં, ત્યાં દ્રષ્ટિ સુદ્ધા કરે નહીં. હવે કોણ જોવાનું હતું આ? પણ એના માટે સત્ય, અને આ સત્ય નિષ્ઠાના કારણે જ આટલો મહાન બન્યો. આમ બાપુના જીવનમાં જેવું આ સ્વરાજનું ધ્યેય બંધાયો, ત્યારથી એમના જીવનમાં સંયમની પણ વૃદ્ધિ થવા લાગી. જ્યારે ઇંગ્લેન્ડમાં ભણતા હતા ત્યારે એમનું થિંકિંગ એવું હતું કે સભાને યોગ્ય એટલે કે સભ્ય કલ્ચર્ડ માણસ તે જ કહેવાય કે જે સરખા કપડાં પહેરે. આવું બાપુનું માનવું હતું. વેન હી હેડ ગોન ટુ ઇંગ્લેન્ડ ફોર હિઝ સ્ટડીઝ, બેરિસ્ટર બનવા ગયા હતા. સ્ટીમરમાં ગયા હતા, ઉતર્યા એ જ દિવસે 19 શિલિંગ્સની તો ટોપી, ચીમની હેટ જે પેલા બ્રિટિશરો પહેરે ને એ પહેરે. અને નેક્સ્ટ ડે ગોઝ ટુ બોન્ડ સ્ટ્રીટ, ત્યાં સારા કપડાં અને શૂઝ વગેરે મળે. તે વખતે બિફોર 1893, રાધર બિફોર 1891ની આ વાત છે. 19 પાઉન્ડના કપડાં ખરીદ્યા. 19 પાઉન્ડ ત્યારે, એટલે અત્યારે તો કેટલા પાઉન્ડ થશે ભગવાન છે. એટલો એમને મોહ હતો સારા અંગ્રેજી કપડાં પહેરવાના અને સૂટ બૂટ વગેરે. પછી જ્યારે આ જીવનમાં ધ્યેય આવ્યો તો કે હવે ધ્યેય અનુસાર મારું બાહ્ય પોશાક પણ હોવું જોઈએ, ડ્રેસ. એટલે સાઉથ આફ્રિકામાં જ એમને ભારતીય પોશાક અપનાવ્યો. અને જ્યારે ઇન્ડિયા આવ્યા ત્યારે તો પછી તમે જાણો છો પોતડીમાં આવી ગયા કે જ્યાં સુધી મારા બધા જ ભારતીય ભાઈ બહેનો પાસે ઓઢવાનું વસ્ત્ર નહીં હોય ત્યાં સુધી હું પૂરા વસ્ત્ર નહીં પહેરું, એમ કરીને પોતડીમાં આવી ગયા. ત્યાં સુધી તો ઠીક, પણ પછી જ્યારે રાઉન્ડ ટેબલ કોન્ફરન્સ માટે એમને પાછું લંડન જવાનું થયું 1931માં, ત્યારે એમને બકિંગહેમ પેલેસથી કિંગ જોર્જનું અને ક્વીન મેરીનું ઇન્વિટેશન આવ્યું, ચા માટેનું ઇન્વિટેશન આવ્યું. પણ ખાસ મેસેજમાં હતું કે તમે અર્ધનગ્ન અવસ્થામાં નહીં આવતા, અર્ધનગ્ન અવસ્થામાં નહીં આવતા, કારણ કે બકિંગહેમ પેલેસમાં આમ ચા માટે જવું એ તો કેટલું પ્રતિષ્ઠિત અને કે રાજા રાણીને યોગ્ય બધું પ્રોટોકોલ હોય, એની એટિકેટ હોય, મેનર્સ હોય, એ સચવાવવું જોઈએ. બાપુએ કીધું પોશાક તો નહીં જ બદલાય, જો તમને આ પોશાકમાં હું આ પોતડીમાં આવું એ નહીં ફાવે એવું હોય તો આપણે ડ્રોપ કરીએ. પાછો વળતો આવ્યો કે ભલે તમને જેમાં આવવું હોય એમાં આવો. પછી ગયા, જે પ્રોગ્રામ હતો તે થયો. બાપુ તો ચા નહોતા પીતા, પણ જે પ્રોગ્રામ હતો તે કર્યો. પાછા બહાર નીકળ્યા પેલેસની બહાર તો બધા પત્રકારો બધા ઊભા હતા, કારણ કે આવી ઘટના ઇંગ્લેન્ડમાં પહેલી વાર બન્યું હતું કે કોઈ અર્ધનગ્ન અવસ્થામાં પેલેસમાં જાય.
અને કોઈ પૂછ્યું કે તમે આવી અવસ્થામાં આટલા ઓછા કપડામાં અંદર ગયા તો તમને કોઈ મૂંઝવણ ના થઈ? રાજા રાણીને મળવા ગયા હતા. અરે બાપુ હસતા હસતા કીધું કે અમને બંનેને ચાલે એટલા કપડાં તો ખુદ રાજાએ પહેર્યા હતા. કોઈ પણ ચીજ માટે કેટલું રિલેક્સ ચિત્ત રહેતું હતું, ક્યારે બી ભાર દેખાતો નહીં. આટલું મોટું કામ છતાં બી સ્ટ્રેસ નહીં, ટેન્શન નહીં, ભાર નહીં. વિનોદી સ્વભાવ જ બતાડે. દેટ એ સહજ સ્માઇલ અને વિનોદી વાર્તાલાપ એ જ બતાડે કે કેટલા સ્ટ્રેસ ફ્રી ને શાંત હતા બાપુ. એક વખત કોઈક સ્કૂલમાં ગયા અને નાના છોકરાઓને કંઈક વાત કરવાની હતી. બધા વર્ગમાં સ્ત્રીઓ પાસે જાય, બાળકો પાસે જાય, હરિજન પાસે જાય, બધાને જાગૃત કરવા. તો એક છોકરાએ તો બાપુને પૂછી લીધું કે બાપુ તમે કેમ કાંઈ પહેરતા નથી, કોઈ ખમીસ બમીસ કેમ કાંઈ પહેરતા નથી? મારી મમ્મી બહુ સારું શર્ટ બનાવે છે, તમે કહો તો હું મમ્મીને કહું તમારા માટે એક શર્ટ બનાવી દે. હવે આટલા નાના છોકરાને પણ એનો આત્મા જાગૃત કરવાની તક બાપુ છોડે નહીં. તમે કલ્પના કરો કે શું કીધું હશે બાપુ. કારણ કે જો એકદમ ના કહે તો પણ એનું હૃદય તૂટી જાય, હા કહે તો પોતાના સિદ્ધાંત તૂટી જાય. બાપુ કીધું જરૂર, તારી મમ્મી જો સીવી આપે તો હું જરૂર પહેરીશ. તો દીકરા એક વાત કહે, તું હોય ને તારો નાનો ભાઈ હોય અને તને એક રમકડું મળે અને તારા નાના ભાઈને રમકડું ન મળે તો તને ગમે? તો કે ના ગમે. મને ચોકલેટ મળે ને એને ના મળે તો મને ના ગમે. તો એમ કે મારા ભાઈઓ પાસે ના હોય તો મને પહેરવાનું કેવી રીતે ગમે? તો કે તમારા ભાઈઓ માટે બી કરી આપશે મમ્મી. કેટલા છે? કે 40 કરોડ. આવી એકતા સાધી શકતા હતા. બધાનો પ્રોબ્લેમ એટલે પોતાનો પ્રોબ્લેમ, એવી એકતા સાધી શકતા હતા બાપુ. બાપુમાં અનેક ગુણો હતા. એક ગુણ જેના કારણે બાપુ ગજા ઉપરાંતનું કામ બીજા પાસે કરાવી શકતા હતા, એ ગુણ હતો વિશ્વાસ કરવાનો ગુણ. બીજાનો તમે વિશ્વાસ કરો ને તો પછી એ દિલ રેડીને કામ કરી છે. આખો દિવસ એની નિંદા કરો, આખો દિવસ એને ટકોર કર્યા કરો તો મજા ના આવે. પછી એને પણ કાર્ય કરવાની મજા ના આવે. બહુ વિચારીને ડેલિગેટ કરે કામ, પણ એકવાર કામ સોંપ્યું એટલે પૂરો વિશ્વાસ કરે, અને પૂરો વિશ્વાસ કરે એટલે પેલો પણ પૂરું દિલ લગાવીને કામ કરે. બન્યું એવું કે એક વખત આજે આશ્રમમાં જ એક શાળા હતી ને, જે રાષ્ટ્રીય શાળાનું સેન્ટર હતું, અને એ શાળાનું સંચાલન બાપુએ કાકા સાહેબ કાલેલકર, નરહરી પરીખ અને કિશોરલાલને સોંપ્યું હતું. એક વખત વોક પર જતા જતા એમને 2-3 ચીજ બરાબર નહીં હોય એવી લાગી. પોતાના રૂમમાં આવે છે, પત્ર લખવાનું શરૂ કરે છે કે મને 2-3 સજેશન કરવા જેવા લાગે છે. ન કહેતો તો બાપુ નહીં, ન કે, કારણ કે એમનું આ જીવન ધ્યેય હતું કે પોતે પરફેક્ટ બનવું ને બીજાને બનાવવું, અને એના માટે એને ખબર ન પડે તો પણ એને પ્રેમથી કહેવું, પણ કહેવું, અને હંમેશ કહેતા. એટલે કે છે કે આ કામ મેં તમને સોંપ્યું છે, આ શાળા ચલાવવાનું કામ તમને સોંપ્યું છે, માટે આ શાળા હવે મારી નથી, તમારી છે. કારણ કે જે કામ કરે એની શાળા કહેવાય. ભલે લોકો મને જોઈને ફંડ આપ્યા છે અને તેથી, પણ એનાથી કંઈ આ શાળા મારી નથી, જે ચલાવે તેની છે. મને અમુક ચીજ યોગ્ય નથી લાગતી, હું એ સજેશન રૂપે કહું છું, તમે વિચારી જોજો. તમને યોગ્ય લાગે તો જ સુધારો કરજો, ન યોગ્ય લાગે તો મારો આ કાગળ કચરાની પેટીમાં ફેંકી દેજો. જો એકવાર કામ સોંપે એટલે આખો પાવર પણ એ ડેલિગેટ કરી છે. કામ તમારે કરવાનું, પણ પાવર મારી પાસે, એ બાપુને. આ બહુ મહત્વનું છે. આપણે કામ, ડેલિગેશન ઇઝ ઓલ્સો એન આર્ટ, પણ પાવર બી એને આપે કે આ તારું જ કામ. એક વખત તો એવો પ્રસંગ બન્યો, મનુબેન ગાંધી, જેમનું ચિત્ર છે એક્ઝિબિશનમાં, જોવા જેવું છે. એમની સાથે રહેતા બેન, એમને અમુક ઇન્સ્ટ્રક્શન બાપુએ આપી કે તમે ત્યાં જાઓ અને આમ ત્યાં પરિસ્થિતિ છે, માટે આમ તમે કરજો. મનુબેન ગાંધી ત્યાં ગયા.
પણ ત્યાં પરિસ્થિતિ કંઈક જુદી થઈ હોય એવું એમને લાગ્યું. બાપુને જે ખ્યાલ હતો એના કરતાં ત્યાં પરિસ્થિતિ જુદી. એમને એક્ઝેક્ટ બાપુએ જે કીધું ને તેનાથી વિપરીત કર્યું. વિપરીત કર્યું, સાવ જુદું નહીં, જુદું નથી કહેતો, વિપરીત કર્યું, એક્ઝેક્ટ ઓપોઝિટ. તો પણ એટલા જ સુરાતન સાથે બાપુ પાસે આવે છે. બાપુ, તમને જે પરિસ્થિતિનો ખ્યાલ હતો ત્યાં પરિસ્થિતિ આખી અલગ હતી. એ પરિસ્થિતિમાં હું તમે જે કીધું હું કરતે તો બધું ખોટું થઈ જાત. તે વખતે એ પરિસ્થિતિને જોઈને મેં આ વિવેક વાપર્યો છે. જો મેં ખોટું કર્યું હોય તો મને સજા કર. અને એમને એના કારણો બતાવ્યા કે શું ત્યાં જોયું અને તેથી શું બદલાવ ડિસિઝનમાં કર્યો. બાપુ ખુશ થઈ ગયા. બાપુ એટલું જ કહે કે તમારા જેમ બધા કરે તો કેવું સારું. બધા ચાપલુસી કરે, બસ કીધું છે ને એટલે કરવાનું. પણ ત્યાં એ યોગ્ય ન હોય, પરિસ્થિતિમાં બદલાવ આવ્યો હોય ન હોય, કોઈને વિવેક વાપરવો નથી, કોઈને આંખ ખોલવી નથી, બધાને ખાલી કાન ખુલ્લા રાખવા છે. શું કીધેલું કરવાનું બસ એ રીતે કરવું, આંખ ખુલ્લી રાખવી નથી. એવરીબડી લવ્સ ટુ બી અ ફોલોઅર, બટ બાપુ લવ્ડ લીડર્સ. એટલે મનુબેને આવી રીતે કીધું તો કે હું એકદમ ખુશ થઈ ગયા કે બાપુથી વિરુદ્ધ જવાનો ભાવ નહોતો, બાપુનું ઈચ્છિત જ થાય એ જ અંતરમાં ભાવ, પણ સાથે વિવેક હતો. અને બાપુ અપ્રિશિએટેડ ઇટ. એટલે વિશ્વાસ આપે એટલે જે વિવેકવંત, વિવેક પ્રગટાવવાનો બાપુનો હેતુ હતો. કાકા સાહેબ સાથે એકવાર બાપુ જેલમાં હતા અને જેલમાં એકદમ ફ્રી ટાઈમ હતો તો કાકાને થયું કે બાપુને અહિંસા માટેના જે વ્યૂઝ છે એ જેટલા વધારે ખબર પડે એટલું વધારે વ્યાપક એનો ફેલાવો કરી શકાય. તો હવે જેલમાં તો ઘણો ટાઈમ છે, તો એમ કે હું બાપુને થોડા પ્રશ્ન કરું, આમ થાય તો શું કરવું જોઈએ બાપુ, આમ થાય તો શું કરવું જોઈએ બાપુ. એટલે બાપુના વ્યૂઝ વધારે ને વધારે પ્રગટ થાય, ક્લિયર થાય અને એ લખી દે ને પછી છપાવે તો આખી દુનિયાને એમના વ્યૂઝ ખબર પડે કે બાપુ અમુક પ્રશ્નો છે હું તમને પૂછી શકું ફ્રી ટાઈમમાં જેલમાં. ભલે. તો પહેલા દિવસે અમુક પ્રશ્ન પૂછ્યા, નોંધ્યું અહિંસા બાબત. બીજા દિવસે પૂછ્યા, ત્રીજા દિવસે પૂછ્યા, ચોથા દિવસે બાપુ બી ફર્યા. વાય ડુ યુ વોન્ટ માય ઓપિનિયન? મેં તમને અહિંસા શું ચીજ છે, એનો શું સ્પિરિટ છે, ફિલોસોફી શું છે અને એનું પ્રેક્ટિકલી અપ્લાય કેવી રીતે કરવું એ તમને એકવાર સમજાવી દીધું. હવે જ્યારે જીવનમાં આવા પ્રસંગો બને ત્યારે આ અહિંસા તમારી થઈ, તમને નક્કી કરો કે આ પ્રસંગે શું કરવું જોઈએ. વાય ડુ યુ વોન્ટ ધીઝ ઓપિનિયન્સ? પછી તમે કીધું બાપુ તમે તો આવું કીધેલું ને, એટલે તમે વિવેક નહીં વાપરો. તમે ભલે એને પાળશો, વિનયપૂર્વક પાળશો, તો બી તમે તમારો વિવેક નહીં વાપરો. એટલે તમે તમારા માથા પાસે હાથ પગ જેવું કામ કરાવો છો. હાથ પગ પાસે વિચારવાની શક્તિ નથી. વિચાર અહીંયા થાય ને એ લોકો ખાલી મૂવમેન્ટ કરી શકે. તેમ જાણે મારે જ વિચાર કરવાનો અને તમારા માથા ખાલી હાથ પગ જેવા છે. આ અહિંસા મેં તમને આપી, હવે તમે નક્કી કરો કેવી રીતે કરવું. આ કેવી વિવેક પ્રગટાવવાની બાપુની ચેષ્ટા રહેતી. વિશ્વાસ અને બીજો એક ગુણ બાપુનો એ હતો કે ક્યારે પણ કોઈ કાર્યમાં સક્સેસ મળે તો એ બીજા ઉપર ચડાવવો, કોઈ પણ ફેલિયર તો એ પોતા ઉપર લે. આ બાપુને કંઈક જોહાનિસબર્ગમાં કામ હતું તો ડર્બનથી જ્યાં આશ્રમ હતો ત્યાંથી જોહાનિસબર્ગ 2-3 મહિના માટે જવાનું થાય છે. એન્ડ વેન હી વોઝ રિટર્નિંગ બેક એમને સમાચાર મળે છે કે આશ્રમમાં કોઈક ખોટું કામ થયું છે, કોકનાથી કંઈક વ્યભિચાર વગેરે એવું કંઈક કાર્ય થઈ ગયું છે. બાપુને ખબર પડે છે, બાપુએ તો કર્યું નથી, બાપુએ કરાવ્યું પણ નથી, બાપુએ અનુમોદ્યું પણ નથી. એટલે આમ તો કાંઈ લેવા દેવા નથી. કોઈની વૃત્તિ બગડે તેમાં બાપુનો શું દોષ? મારા આશ્રમમાં રહે છે, મારા ઓરામાં રહે છે, મારા એનર્જી ફિલ્ડમાં રહે છે અને એને આવી વૃત્તિ જાગી તો ચોક્કસ મારી જ ખામી. ત્યાં 7 ઉપવાસનું વ્રત લે છે અને 7 ઉપવાસના પારને 4.5 મહિના એકાસનાનો લે. કોઈ વાર આટલું પ્રાયશ્ચિત પેલા વ્યક્તિએ નહીં કર્યું હોય જેનાથી ભૂલ થઈ, પણ એવી વૃત્તિ રહેતી કે બીજાની ભૂલ પણ પોતાના માથે લેવી અને જો સફળતા મળે તો આ તો એના કારણે થયું છે એમ તરત ખો આપી દે. ખો જેવું પેલો કોઈ પ્રશંસા કરે એટલે પેલો
ખોમાં જેમ કોઈ આગળ આવે તો પાછળવાળાએ ભાગવાનું, એ તરત આપે આના કારણે. આવી વૃત્તિ બાપુની રહેતી. અને વિશ્વાસ કરવાની તો એમની એવી આદત કે જ્યારે જનરલ સ્મટ્સે કાળો કાયદો કાઢ્યો હતો, વિચ વોઝ એન અન્યાય ટુ ઇન્ડિયન્સ, મોસ્ટલી ફોર ધી ઇન્ડિયન્સ, અન્યાય હતો. અને હડતાલ શરૂ કરી. જનરલ સ્મટ્સે કીધું કે તમે પહેલાં હડતાલ બંધ કરો તો હું કાયદો પાછો ખેંચી લઉં. બાપુને કીધું. બધા લોકોએ કીધું બાપુ આ જનરલ સ્મટ્સનું માનતા નહીં, કારણ કે એ વિશ્વાસ ભંગ કરવામાં બહુ ફેમસ છે. એકવાર આપણે હડતાલ બંધ કરશું અને પછી એ કાયદો ખેંચશે નહીં, એવું બને. બાપુએ કીધું સત્યાગ્રહી પાસે અપાર પ્રેમ ધીરજ હોવી જોઈએ. એ વિશ્વાસ કરતા એને આવડવું જોઈએ ત્યાં સુધી કે દુશ્મનોનો પણ વિશ્વાસ કરવાની નિર્ભયતા એનામાં હોવી જોઈએ. અને બાપુ કહે છે ભલે તમે કીધું ને કે અમે હડતાલ બંધ કરશું તો તમે કાયદો ખેંચી લેશો, તો એમને કીધું હડતાલ બંધ કર. અને જેવું લોકોએ કીધું તેવું થયું. હડતાલ જેવી ખેંચી લીધી પછી પેલા કાયદા ખેંચવાનું વાત જ નહીં કરે. બહુ હાંસી થઈ બાપુની કે તમે આવી રીતે વિશ્વાસ કરો છો ને આ લોકોને તો કોઈ ફરક પડતો નથી. બાપુ પાસે વિશ્વાસ કરવાની અને ધીરજ રાખવાની ઘણી ઘણી શક્તિ હતી. અને થોડા જ સમયમાં જનરલ સ્મટ્સનું હૃદય પરિવર્તન થાય છે, કાયદો ખેંચી લે છે. એમને માત્ર કાયદો ખેંચાય એટલું જ કાર્ય નહોતું કરવું, એમને જનરલ સ્મટ્સના હૃદયનું પરિવર્તન પણ કરવું હતું. હંમેશા ઊંચ ધ્યેય રહેતો, ખાલી મારું કામ થઈ જાય પછી એનું જે થવાનું એમ નહીં, એનું પણ હૃદય. અને તેથી એવી મૈત્રી રહી છે, છેલ્લી ઘડી સુધી એવી મૈત્રી રહી છે જનરલ સ્મટ્સ સાથે. એમને પેલું જેલમાં એમના માટે બનાવેલું ચપ્પલ હજી પણ સાઉથ આફ્રિકાના મ્યુઝિયમમાં છે. કેવો મૈત્રી ભાવ! આ જીન સિદ્ધાંત, મૈત્રી, પ્રમોદ, કરુણા, માધ્યસ્થતાનો એમને કોઈ એવી ફોર્મલ ટ્રેનિંગ પણ નહીં મળી હોય, કારણ કે એટલા બધા કંઈ જૈન શાસ્ત્રોનો અભ્યાસ કર્યો હોય એવો ઉલ્લેખ મળતો નથી. અમુક શાસ્ત્રો પરમ કૃપાળુદેવે સજેસ્ટ કર્યા હતા એક પત્રમાં, અને પ્રભુએ જાતે મોકલ્યા હતા. સદર્શન સમુચ્ચય ઇત્યાદિ ગ્રંથો, કોઈ વાર એનો અભ્યાસ થયો હશે. પણ આ એમના ઇન્ટ્રોસ્પેક્શનમાંથી આ મૈત્રી, પ્રમોદ, કરુણા, માધ્યસ્થતા જેવા ભાવો એમને પ્રગટતા હતા. તે ત્યાં સુધી વેન હી વોઝ ઇન સાઉથ આફ્રિકા, ત્યારે ત્યાં એક ઝુલુ વોર 1896માં ઝુલુ વોર હતી. સમ ટ્રાઇબલ પીપલ ગવર્મેન્ટ સામે એમ બળવો કર્યો હતો, રિવોલ્ટ કર્યો હતો. તે વખતે બાપુની પણ સરકાર સાથે કંઈ કચકચ તો ચાલતી હતી આ બધા કાયદાની બાબત. બાપુ પત્ર લખે છે ત્યાંના જનરલને કે જો કે મારું હૃદય તો ઝુલુઓ તરફ છે, છતાં પણ કાયદેસર અમે તમારા છે. તેથી તમને કોઈ હેલ્પની જરૂર હોય, કારણ કે યુદ્ધ ચાલતું હતું, વોર ચાલતી હતી, તેથી તમને કોઈ નર્સિંગ હેલ્પની જરૂર હોય તો હું 24 જણની ટુકડી સાથે તૈયાર છું. અને એને પોઝિટિવ રિપ્લાય મળે છે ગવર્મેન્ટ કે અમને જરૂર છે. 6 અઠવાડિયા માટે જેની સાથે ફાઇટિંગ ચાલતી હોય એ જ્યારે પ્રોબ્લેમમાં હોય તો એના નર્સિંગ માટે હી ઇઝ રેડી. આ બાપુનો સત્યાગ્રહ. તમે વિચાર કરો કે આટલી મદદ કરી હોય, જે ઘાયલ થયા હોય તેની મદદ કરે, એટલે દુશ્મન બી હોય પણ વેર ના હોય. આ ચીજ જ આ વાઇટ્સ માટે કંઈક નવી ચીજ હતી કે દુશ્મન બી રહે એટલે કે તરત નેક્સ્ટ ડે પાછું કાયદો ભંગ કરે કે આ કાયદો બરાબર નથી, પણ એના માટે પાછું મૈત્રી આવો ને આવો જોઈએ. વિચાર કરો, આ ડિફિકલ્ટ છે. વિડ્રોલ ઇઝ ઇઝી, પણ વ્યવહારમાં અહિંસાને પ્રેમ રૂપ આપી અને પાછું કોઈ કાર્ય સિદ્ધ કરવું વેરી ડિફિકલ્ટ. ફિલોસોફી ઓફ અહિંસા વેરી ઇઝી, પ્રેક્ટિકલ એપ્લિકેશન અને વ્યવહારિક સ્તર પર કરી બતાવી. એવી રીતે જ્યારે સેકન્ડ વર્લ્ડ વોર બ્રોક આઉટ ઇન 1939, તો ઇન્ડિયામાં બધા કોંગ્રેસ નેતાઓ તો ખુશ થઈ ગયા કે ધીસ ઇઝ અવર ટાઈમ, કારણ કે આ બ્રિટિશ કોલોનીઝ ઉપર બધું બહુ બાજુથી હુમલો થતો, તો કે હવે એ લોકો પાસે સૈન્ય ઓછું પડશે એટલે આપણે આ ટાઈમે જ આપણું સ્વરાજ લઈ લેવું જોઈએ, બિકોઝ દે આર સો ઓક્યુપાઈડ એલ્સવેર. આ બાજુ આસામ સુધી જાપાનીઝ લોકો આવી ગયા હતા, બ્રિટિશ વોઝ બિઝી ધેર. બાપુએ કીધું કે આપને વોર જોઈન નથી કરવી, કારણ કે વી આર નોટ ઇન ફેવર ઓફ ઇટ, બટ આપણે એમનો ખરાબ સમયનો
દુરુપયોગ ના કરવો જોઈએ. ઇનફેક્ટ એમને આખા દેશમાં જ્યાં જ્યાં હડતાલ થતી હતી ને બધી બંધ કરાવી દીધી કે વી શુડ ગીવ ધેમ ધેટ સ્પેસ કે એ લોકો કેટર કરી શકે. હવે તમે વિચાર કરો કે 1945માં વોર પૂરી થાય પછી જે ત્યાં લોકો હશે એમને બાપુને બાપુના આઈડિયોલોજી માટે કેટલું બહુમાન જાગ્યું હશે, અને એટલે જ 47માં મળી ગયું ઇન્ડિપેન્ડન્સ. વિશ્વાસ કરવાનું, કોઈ સલાહ આપે તો એ સાંભળવાનું અને સાચી લાગે તો સ્વીકારવા જેટલી આટલા મોટા માણસમાં મોટાઈ હતી. તે એક વખત બાપુને કાકા જેલમાં હતા, સમાચાર મળ્યા કે કોઈક જગ્યાએ સત્યાગ્રહ અને એમાં પેલું પીસફુલ હોવું જોઈએ, હિંસક ન હોવું જોઈએ, બાપુનો આગ્રહ. છતાં બી કંઈક થોડા લોકોને બહુ જ ગુસ્સો આવી ગયો, કારણ કે સામેવાળાએ કંઈક ખરાબ વર્તન કર્યું તો બહુ ગુસ્સો આવી ગયો અને થોડું હિંસક વાતાવરણ ઊભું થયું અને કેટલાક લોકો મરી પણ ગયા. બાપુને આ સમાચાર મળ્યા, બાપુ એકદમ દુઃખી થઈ ગયા જેલમાં. બાપુ કે કાલથી હું ઉપવાસ પર ઉતરું છું, કારણ કે મારા લોકો ત્યાં મરી રહ્યા છે, દુઃખી છે, અને હું જેલમાં મોજ કરું છું. એ કેવી રીતે ચાલે? જેલમાં મોજ કરું, કારણ કે ખાવાનું મળતું હતું ને એક ટાઈમ, એટલે કે હું મોજ કરું અને મારા લોકો ત્યાં દુઃખી થતા હોય, આટલું લોહી લુહાન થયું છે, હું કાલ પરથી ઉપવાસ પર ઉતરું. આ વાત કાકા સાહેબને ખબર મળ્યા કે બાપુ નાનું મોટી વાત, પણ એક મને જે મનમાં ભાવ જાગ્યો છે અંતરમાં તે કેવું કે તમે જો આવી રીતે વારંવાર એકાદ પ્રસંગ બને અને તમે દુઃખી થઈ જવાના હો અને વારંવાર આવી રીતે ઉપવાસ પર ઉતરવાના હોય તો એનાથી પછી તમારા ઉપવાસની પણ કિંમત નહીં રહે. અને થોડું રક્તદાન થવા દો, એનાથી દેશ જાગૃત થશે. બાપુ તમે પ્લીઝ ઉપવાસ પર ન ઉતરો તો સારું. આટલું કહીને કાકા તો ચાલ્યા ગયા. બીજા દિવસે સવારના જ્યારે જેલમાં કંઈ નાસ્તો કે કંઈ અપાતો હશે, પોરીજ જેવું કે કંઈ, એને બાપુને ખાતા જોયા. બાપુને એની વાત સાચી લાગી તો હી ચેન્જ્ડ હિઝ પ્લાન્સ. જે એમના આશ્રિત હોય, એમના શિષ્ય તુલ્ય હોય, પણ એની વાતમાં પણ જો સત્ય લાગ્યું તો આટલો મોટો માણસ પણ એ અંગીકાર કરી શકે. એટલે વિશ્વાસ કરવાનું, એમની સલાહમાં પણ સત્ય ભાષે તો સત્ય, પછી કોની સલાહ છે એ નહીં જોવાનું, સત્ય છે તો એ સ્વીકારવાની તૈયારી, અને દુશ્મનોનું પણ વિશ્વાસ કરવાની એક ખાનદાની એક ઉદારતા એ બાપુ પાસે હતું. અને તેથી જ બાપુ ગજા ઉપરાંતનું કામ એમના લોકો પાસેથી કરાવી શકતા હતા. આ માનવમાંથી મહાત્મા બન્યા, આ પિતામાંથી રાષ્ટ્રપિતા બન્યા, બાપમાંથી બાપુ બન્યા. રહસ્ય શું? કેવો કર્મયોગી, વાત્સલ્ય મૂર્તિ, અસાધારણ નેતા. એનું રહસ્ય શું? બાપુને એકવાર કોઈકે પૂછ્યું કે આવું સમયસર પાલન, આવું સંયમ, આવી ડિસિપ્લિન, પંક્ચ્યુઆલિટી, આ બધી ચીજનું રહસ્ય શું? અને બાપુએ કીધું ભરોસો ઈશ્વર પ્રત્યેનો, પ્રાર્થના બળ. બાપુએ વર્ષો પહેલા વીમો કઢાવ્યો હતો, લાઈફ ઇન્સ્યોરન્સ કઢાવી રાખ્યો હતો. પછી એમને ગીતાનો અભ્યાસ કરવાનો એવી એક ઓપોર્ચ્યુનિટી મળી, સૂક્ષ્મતાથી અભ્યાસ કરતા. એમાં એક શ્લોક આવ્યો, યોગ ક્ષેમ વહામ્યહમ. ઈશ્વર જ તારો યોગ અને ક્ષેમનું વહન કરે છે. યોગ એટલે અપ્રાપ્તિની પ્રાપ્તિ, અને ક્ષેમ એટલે પ્રાપ્તિની રક્ષા. જે વસ્તુ તમારી પાસે ન હોય એની પ્રાપ્તિ થવું એ યોગ, અને જે તમારી પાસે હોય એની રક્ષા થવી એ ક્ષેમ. યોગ ક્ષેમનું વહન ઈશ્વર જ કરે છે. જે ઈશ્વરના શરણે જાય છે એનો યોગ ક્ષેમનું વહન ઈશ્વર કરે છે. બહુ ચિંતન કર્યું કે આ વાતમાં કેટલું સત્ય છે, કોન્ટેમ્પ્લેશન. અને પછી બેઠી કે આ વાત અત્યંત સત્ય છે, તદ્દન સત્ય છે. પણ જેવું આ વાતનો સ્વીકાર કર્યો કે એમને એમનો વીમો રદ કરાવ્યો. પેલી સિક્યોરિટી બી રાખવી અને ઈશ્વરની સિક્યોરિટી બી રાખવી, એવું એમને. જો ઈશ્વર જ મારી સિક્યોરિટી છે તો મને આ સિક્યોરિટીની જરૂર નથી.
હવે એની સામે આપની શ્રદ્ધા જુઓ કે બધું જ સલામતી, બેંક બેલેન્સ તગડી હોવી જોઈએ ને પછી કહો આપ રાખો તેમ રહીએ. અમે તો ચિઠ્ઠીના ચાકર છીએ એમ કહીએ, અને બાકી બધી જ સિક્યોરિટી, સંબંધોની, તનની, મનની, ધનની, સંબંધોની બધી સિક્યોરિટી. અને દ્રૌપદીએ જેમ કર્યું તેમ, જ્યારે ચીરહરણ થતું હતું ને દ્રૌપદીનું હસ્તિનાપુરના મહેલમાં, ત્યારે છેડો, સાડીનો છેડો મુખમાં પકડી રાખ્યો હતો. સ્વરક્ષક. 5 પતિ કાંઈ ન કરી શક્યા, વડીલો છે સભામાં કાંઈ ન કરી શક્યા, પોતે દાંતમાં એ ભરાવ્યું તે પણ ખેંચાઈ ગયું. સમજાય છે? શરણાગતિ. જ્યારે બાપુએ શરણાગતિ શીખવાડી, એક વખત બાપુ પર હુમલો થયેલો, એટલે પછી બધા કોંગ્રેસ નેતાઓએ નક્કી કર્યું કે હવે બાપુ માટે એક અંગરક્ષક હોવો જોઈએ, બોડીગાર્ડ. એટલે અબ્દુલ ગફાર ખાનને કીધું, એની હાઈટ બોડી જબરી હતી, અંગરક્ષક બોડીગાર્ડ જેવા જ હતા, તો કે તમે બાપુ સાથે સાથે રહો. તો કે ખુદા હી મેરા અંગરક્ષક હે. ઈશ્વર ઉપરનો એમનો ભરોસો એવો, ઇન્શાલ્લાહ બોલે એટલે માને. એ માત્ર કોઈક શબ્દ નહોતો, એમના માટે વિશ્વાસ હતો. અને એક વખત બાપુને કોઈ પૂછ્યું કે તમે પ્રાર્થનામાં શું કરો? બાપુએ કીધું કે પ્રાર્થનામાં હું માત્ર ઈશ્વરનો અવાજ સાંભળવાનો પ્રયત્ન કરું. આઈ ડોન્ટ લાઈક ટુ ટોક, આઈ લાઈક ટુ લિસન. અને ટુ લિસન યુ હેવ ટુ બી સાયલેન્ટ. લિસનમાં જ છે આ શબ્દો, બધા અક્ષરો. LISTEN, SILENT. અને દિવસે દિવસે ઈશ્વરનો અવાજ લાઉડર ને લાઉડર થતો હું સાંભળી શકું છું. આ જો આ બાપુ શાંત થતા હતા, નિર્મલતા અને શાંતિના કારણે ઈશ્વરનો અવાજ હું સાંભળી શકું, ને આ અવાજે મને ક્યારે પણ તરછોડ્યો નથી. ઇન માય ડાર્કેસ્ટ આવર ઓલ્સો આઈ કુડ હિયર હિઝ વોઇસ. તે ત્યાં સુધી કે જ્યારે પેલા બંદૂકની ગોળીઓ બી આવી તો હે રામ જ નીકળ્યો, કારણ કે એક સતત કનેક્શન રહેતું. પ્રાર્થના એ એમની શક્તિ હતી, જેના કારણે બાપુ આટલા મહાન બની શક્યા. ઈશ્વર પરની શ્રદ્ધા અને પ્રાર્થનાની નિયમિતતા. માત્ર નિયમિતતા નહીં, નિયમિત સમયે પ્રાર્થના. ક્યાંય પણ હોય દુનિયામાં, પણ એ જ સમયે પ્રાર્થના હોય. આમ ઘડિયાળમાં તમે જોઈને કહી શકો કે અત્યારના બાપુ પ્રાર્થના કરતા હશે, અત્યારે બાપુ ભોજન કરતા હશે. આટલા બધા કામ વચ્ચે એ કઈ રીતે કરી શકતા હશે તમે વિચારો. બહુ જબરી મીટિંગ ચાલતી હતી નહેરુ ને સરદાર સાથે, પ્રાર્થનાનો સમય થયો ને એટલે બાપુ આવી રીતે ઘડિયાળ દેખાડે, ઘડિયાળ દેખાડે, મારે પ્રાર્થનાનો. પેલા કંઈક બહુ ઇમ્પોર્ટન્ટ ડિસિઝન લેવાનું છે, એક 5 મિનિટ મોડા જાઓ, પ્રાર્થનાનો સમય નહીં બદલાય. પ્રાર્થનામાંથી આવીશ, પછી ભોજન કરીશ, ભોજન થઈ ગયા પછી પાછી મીટિંગ કરશું, પણ પ્રાર્થનામાં ફેર નહીં પડે. અને એ જ સમય હતો when he was shot. થોડા દિવસો પહેલાં જ કોઈકે એમને કશે આવવાનું આમંત્રણ આપ્યું હતું, દેવી લઈને થોડા દિવસ પહેલાં. ત્યારે બાપુને જાણે ખબર પડી ગઈ હોય ને, એમ કે બાપુ કે હવે કોઈ ભરોસો નથી, મૃત્યુ ગમે ત્યારે આવી જાય, હું તૈયાર છું. આ કોણ બોલી શકે? જે ઉત્કૃષ્ટ જીવન જીવ્યા હોય તે જ કહી શકે કે મૃત્યુ માટે હું તૈયાર છું. બિલકુલ ભય નથી, કારણ કે મૃત્યુ આવીએ દેહ જ જશે, પણ મારી ભાવના અમર રહેશે એવો મને વિશ્વાસ છે. બાપુના આ શબ્દો, મૃત્યુ વખતે દેહ જ જશે, મારી ભાવના અમર રહેશે, એ આપણા માટે એક વરદાન, આપણા માટે એક ભવિષ્યવાણી, આપણા માટે એક આશીર્વાદ કે નવી પેઢી પણ આ અભ્યાસ કરશે. જે આપણે કર્યું એ ઝીલશે અને ફેલાવશે. બાપુનો મંગલ વારસો અમર રહે એવી ભાવના સાથે
બાપુના જીવનમાં જે ગુનો એનો થોડો બી રંગ લાગશે ને તમારી સાધનામાં બહુ ફેર પડશે. યુ ઓનલી ફોકસ ઓન યોર નિત્યક્રમ, યોર સ્વાધ્યાય, બસ. પણ બીજા કામમાં જે તમારું ઇમ્પરફેક્શન છે ને એના કારણે મોહ વારંવાર તમારા ચિત્તમાં ઘૂસી જાય છે અને એ પછી તમારી સાધના પણ બગાડે છે. દરેક કાર્યમાં શ્રેષ્ઠની ઉપાસના મૃત્યુ પછી પણ એમના જીવનમાંથી શીખવા કેમ મળે છે, કેવું ગ્લોરિયસ ડેથ, બીકોઝ ઓફ ગ્લોરિયસ લાઈફ, બીકોઝ ઓફ ગ્લોરિયસ ડેઝ, ગ્લોરિયસ મોમેન્ટ્સ હી પાસ.